અત્યારે માર્કેટમાં ડ્રાય ભાખરી તો બહુ જ મળે, પરંતુ ભાખરીનું નામ સાંભળી બાળકો તો મોં મોચકોડે. તો ચાલો આજે બહાર ગામ કે હોસ્ટેલમાં રહેતા બાળકો માટે એક જ બાઈટમાં ખાઈ શકાય તેવી નવી સહેલી રીતથી ડ્રાય બિસ્કિટ ભાખરી બાઇટ્સની રેસીપી બતાવું. એક નવી સામગ્રી ઉમેરતા ઉપરથી એકદમ ક્રિસ્પી, અંદરથી ફરસી આ ડ્રાય બિસ્કિટ ભાખરી બાઇટ્સ બનાવી અને 1 મહિના સુધી સાચવી શકાય અને બિસ્કિટનો સ્વાદ અને ભાખરીના ગુણો બંને મળે. ચા સાથે ખાઓ કે પછી એમ જ ખાઓ, ગમે તે રીતે ભાવે જ. ડ્રાય બિસ્કિટ ભાખરી બાઇટ્સ બનાવવા માટે અહીં મેં 1 કપ ઘઉંનો ઝીણો એટલે કે રોટલી માટે વાપરીએ ને તે લોટ કથરોટમાં લીધો છે. સાથે ભાખરીને ક્રિસ્પી કરવા માટે અહીં હું રવો 1/4 કપ મેઝર કરી અને લઈશ. રવાને ઘઉંની સાથે ઉમેરી લીધા પછી એ જ રીતે ભાખરીનો સ્વાદ નોર્મલ ભાખરી કરતા બિસ્કિટ જેવો થાય ને તેના માટે 1/4 કપ બેસન લઈ તે પણ સાથે ઉમેરી દઈશ. ભાખરીનો સ્વાદ જીરા બિસ્કિટ જેવો કરવા માટે અડધી ટીસ્પૂન જીરું લોટમાં ઉમેરશું. સાથે બાળકોને ભાવે ને તે માટે ચીલી ફ્લેક્સ લગભગ અડધી ટીસ્પૂન જેટલા ઉમેરી દેવાના. તેની સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી 1/2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરશું. અહીં મેં રોજની દૂધમાંથી કાઢેલી મલાઈ લીધી છે, તો 1 ટેબલસ્પૂન જેટલી આ મલાઈ લોટમાં ઉમેરશું. મલાઈનું મોણ તરીકે ઉમેરતા બનતી આ ભાખરી છે ને તે અંદરથી એકદમ જાળીદાર અને ફરસી બને છે. સૌથી પહેલા મલાઈ અને તેલમાં જ લોટ અને ઉમેરેલા મસાલા મિક્સ કરશું, જેથી લોટની કણીએ કણીમાં બધું એકદમ સરસ ભળી જાય. હાથ વડે જ મિક્સ કરતા અહીં જોઈ શકાય છે કે બધું સરસ ભળી બધું એકદમ સરસ મિક્સ થઈ દાણેદાર લોટ તૈયાર થયો છે. હવે આ લોટમાં જોઈએ ને એ પ્રમાણે પાણી ઉમેરતા જઈ અને નોર્મલ ભાખરીનો જેવો કઠણ લોટ બાંધીએ ને બસ એવો જ કઠણ લોટ અત્યારે આ બિસ્કિટ ભાખરી બાઇટ્સ બનાવવા માટે બાંધવાનો છે. માટે એક સાથે પાણી ના ઉમેરતા જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરતા જશું અને લોટ બાંધતા જઈશું. અહીં આ રીતે ભાખરીનો એકદમ કઠણ લોટ બંધાઈ ગયો છે. તો આ લોટને કૂણવવા ના રાખતા હાથથી થોડો એવો મસળી લેવાનો અને ત્યાર પછી મસળેલા આ લોટને સહેજ હાથથી રોલ બનાવી એક સરખા 3 મોટા ભાગ કરી લેવાના. હવે એક ભાગને હાથમાં લઈ ગોળ લુવો પ્રેસ કરી અને વાળશું. કઠણ લોટ છે ને એટલે રોટલી જેવો સહેલાઈથી ગોળ લુવો નહીં બનતા. આવો લુવો તૈયાર થઈ જાય ને એટલે હવે વણવાની પાટલી ઉપર લુવો રાખી 2 હાથ વડે તેની કિનારી વાળી લેવાની, જેથી વણતા સમયે ફાટે નહીં, કારણ કે લોટ કઠણ છે. આપણે એકદમ મોટી ભાખરી વણી અને તૈયાર કરવાની છે. નોર્મલી ભાખરી આપણે થીક રાખતા હોઈએ છીએ, પરંતુ આજે તો આપણે બિસ્કિટ ભાખરી બાઇટ્સ બનાવવાના છે. માટે આ લુવાને થોડો વધારે વણી પરોઠાથી થોડો વધારે થીક અને ભાખરીથી થોડો વધારે પતલી થિકનેસની મોટી સાઈઝની ભાખરી વણી લેવાની છે. અહીં લોટ એટલો કઠણ બાંધ્યો છે ને તેથી તેલ કે કોરો લોટ લેવાની જરૂર નહીં પડે. જુઓ, મીડિયમ થિકનેસની આ ભાખરી વણાઈ જાય ને એ પછી શક્કરપારાનું કટર લીધું છે, તો એ કટરથી ગોળ વળાયેલી ભાખરીની કિનારી સ્ક્વેર શેપમાં કટ કરી લઈશું. બાળકોને ભાવે ને એવો બિસ્કિટનો શેપ આપવાનો છે, માટે કટ કરેલી ચારેય કિનારી કાઢી લીધા પછી રહેલા સ્ક્વેર શેપમાં કટર વડે પહેલા 2 ઊભા કટ લગાવી લેવાના અને ત્યાર પછી આડા 2 કટ લગાવી લઈશું, જેથી એક સરખા સ્ક્વેર કે રેક્ટેંગલ ટુકડા તૈયાર થશે. જુઓ છે ને એકદમ બિસ્કિટ જેવા ટુકડા. તો આ સ્ક્વેર શેપના ટુકડાને લઈ અને ગેસની લો ફ્લેમ પર ગરમ થતી પેનમાં 1 ટીસ્પૂન જેટલું ઘી તળિયે લગાવ્યા પછી એક ટુકડાને પેનમાં વ્યવસ્થિત ગોઠવી દેવાના છે. આપણે ક્રિસ્પી બિસ્કિટ જેવા ભાખરી બાઇટ્સ બનાવીએ છીએ, માટે ગેસની ફ્લેમ સાવ લો જ રાખી આ વણેલા ટુકડાને શેકવાના છે. અહીં આ ટુકડા એક સાઈડ શેકાય છે ને એ દરમિયાન બીજો લુવો લઈ તેની પર ભાખરી વણી અને તૈયાર કરતી જવાની. લગભગ 1 મિનિટ પછી એક સાઈડ સહેજ એવું શેકાઈ જાય ને ત્યાર પછી તવેથા કે પછી આ રીતે હાથથી દરેક ટુકડાની સાઈડ ચેન્જ કરી લેવાની. સાઈડ ચેન્જ કર્યા પછી ઉપરથી વધારે 1 ટીસ્પૂન ઘી આ બધા ટુકડા પર ઉમેરી દઈશું અને ત્યાર પછી પરોઠા ક્રિસ્પી કરવાના આ પ્રેશર કે ડટ્ટા વડે ટુકડાને પ્રેસ કરતું જવાનું, જેથી આ દરેક ટુકડા અંદર સુધી શેકાઈ જશે. ઉપરથી ગોલ્ડન બ્રાઉન ઝાંય સાથે એકદમ ક્રિસ્પી અને ફરસા બિસ્કિટ જેવા જ બનશે. આજે આ ભાખરી બાઇટ શેકવા મેં પેન લીધી છે, પણ તેના બદલે રોટલીનો તવો કે પછી નોનસ્ટિક તવો પણ વાપરી શકાય. પણ હા, ગેસની ફ્લેમ યાદ કરી અને હાઈ ના રાખતા લો જ રાખવાની.
સતત સાઈડ ચેન્જ કરતા જઈ, ડટ્ટા વડે પ્રેસ કરતા જઈ આ દરેક ટુકડાનો કલર હવે ચેન્જ થઈ લાઇટ ગોલ્ડન બ્રાઉન થવા લાગ્યો છે. અહીં આ રીતે શેકતા ટોટલ 7 મિનિટ જેવો સમય થયો છે. ત્યાર પછી જોઈ શકો છો કે સતત પ્રેસ કરી શેકતા ગોલ્ડન બ્રાઉન કલરની એકદમ સરસ જાળી સાથે ક્રિસ્પી શેકાઈ બિસ્કિટ ભાખરી બાઇટ્સ બની તૈયાર છે. અને સાઈડ ચેન્જ કરતા પેનમાં આવતા અવાજ પરથી પણ તમને ખ્યાલ આવી જશે કે આ બાઇટ્સ છે ને એકદમ ક્રિસ્પી શેકાઈ ગયા છે. હવે તવેથા વડે આ બાઇટ્સને થોડા થોડા કરી અને પેનમાંથી કાઢી ડીશમાં ઉમેરશું. ઉમેરતા પણ એકદમ ક્રિસ્પી સાઉન્ડ અહીં આવે છે. જો આવા ક્રિસ્પી બિસ્કિટ ભાખરી બાઇટ્સ શેકાશે ને તો જ 1 મહિના સુધી તે સાચવી શકાય છે. બસ પહેલા લુવામાંથી બનેલા આ બધા બાઇટ્સને ડીશમાં કાઢ્યા પછી વણાયેલા બીજા લુવાના ભાખરી બાઇટ્સને પણ પેનમાં એ જ રીતે ઘી ઉમેરી અને શેકી લેવાના. એક પછી એક 3 લુવાના તૈયાર થયેલા ભાખરી બાઇટ્સ ઠંડા થઈ જાય ને એટલે હાથ વડે મિક્સ કરતા જુઓ અવાજ પરથી ખ્યાલ આવશે કે બિલકુલ બિસ્કિટ હોય ને એવા જ બન્યા છે. અને સ્વાદમાં પણ ચાખો ને તો રવા, બેસન અને જીરાના કારણે બિલકુલ આપણે જીરા બિસ્કિટ ખાતા હોય ને એવો જ ટેસ્ટ આવશે. અને હાથમાં લઈ ટુકડા કરતા અવાજ સાથે ટુકડા થઈ જાય તેટલા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી ફરસા બન્યા છે. મારા ઘરમાં મેં જ્યારે આ બનાવી અને ચા સાથે પીરસ્યા ને ત્યારે નાસ્તામાં કોઈને ખ્યાલ પણ ના આવ્યો કે આ તો ભાખરી છે. એટલો સરસ આ બિસ્કિટ ભાખરીનો સ્વાદ બન્યો હતો. આ ક્રિસ્પી બિસ્કિટ ભાખરી બાઇટ્સ એક વખત બનાવી અને એરટાઇટ ડબ્બામાં ભરી અને રાખો ને, અથવા તો બહારગામ રહેતા તમારા બાળકો અથવા ઘરમાં કોઈ પણ મેમ્બરને આ રીતે નાસ્તામાં મોકલવા હોય ને તો આ ઘરના સ્વાદના ટુકડા થયા વગર એક જ બાઇટમાં ખાઈ શકાય ને તેવા મહિનાઓ દિવસ સુધી આ બિસ્કિટ ભાખરી બાઇટ્સ સારા રહે છે અને એ સ્વાદના. આ રેસીપી ખૂબ જ ઉપયોગી છે. જો તમારા કોઈ રિલેટિવ બહાર ના હોય અને તમારા સગા સંબંધી જેના પણ રિલેટિવ હોસ્ટેલમાં કે બહાર ગામ રહેતા હોય ને તેને મોકલવા હોય ને તો આ ખૂબ જ ઉપયોગી રેસીપી છે, તો જરૂરથી શેર કરજો. ઘરનો સ્વાદ પણ આ રીતે મેળવી શકાય છે. તો ફ્રેન્ડ્સ, આ ઉપયોગી રેસીપી તમને કેવી લાગી જરૂરથી ટ્રાય કરજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે સ્વાદ કેવો લાગ્યો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.